જિંદગીમાં પહેલી વાર આવી છું હોસ્પિટલ, પણ આજે મને એમ થાય છે કે ક્યાં 6 દિવસ નીકળી ગયા મારા, ખબર નથી પડી. 6-7 તારીખે ટાઇફોઇડ જેવું લાગ્યું. 1-2 દિવસ ઘરે ક્વોરન્ટાઇન હતો. ત્યાર પછી મને ત્યાંથી અહીંયા ખસેડાયા, જ્યારે મને શ્વાસ લેવામાં બહુ તકલીફ પડતી હતી. ત્યાર પછી મને વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યા. ત્યારથી લઈને અત્યાર સુધીનું સારી એવી ટ્રીટમેન્ટ મને આપી છે, રેગ્યુલર દવા આપી છે, રેગ્યુલર ઇન્જેક્શનો આપ્યા છે. અહીંયાની તમામ સગવડો ખૂબ સરસ છે. સિવિલમાં બિલકુલ ગભરાવાની જરૂર નથી. ટ્રીટમેન્ટ ચાલુ જ રહે છે વારાફરતી. જે શિફ્ટ પ્રમાણે લોકો આવતા રહે, ચેકઅપ ચાલુ રહે છે, દવાથી માંડીને બધું ચાલુ રહે છે. મારે પોઝિટિવ માંથી નેગેટિવ થઈ ગઈ ઘરે જવું હતું, બસ એ જ મારું એક લક્ષ્ય હતું. હવે લગભગ 15-16 દિવસ થઈ ગયા છે. જનરલ વોર્ડમાં શિફ્ટ કર્યું છે. પણ જ્યાંથી ફોન યુઝ કર્યો તો ઘણા બધા મેસેજો આવે છે કે સિવિલ હોસ્પિટલમાં શા માટે ગયો, સિવિલમાં આવું થાય છે, સિવિલમાં તેવું થાય છે. મેં જોયું છે સિવિલમાં કઈ જ થતું નથી, બસ સારી ટ્રીટમેન્ટ થાય છે. જ્યારે મારા ઘરને ખબર પડી ને મને આવું છે, ત્યારે એમની હાલત ખરાબ હતી, પણ અત્યારે એ લોકોને જાણીને ખુશી છે કે મારી હાલત સારી છે. અત્યારે એક દર્દીને પૂછ્યું કે ભાઈ તમે માફ કરજો, એટલે 1000 પેશન્ટ છે, થોડીક આ તમારું ટિફિન વહેલા મોડા થોડી 10 મિનિટ થઈ જાય. તમે જાણીને બહુ ખુશ થયા. શું કહ્યું કે સારા મારા લોકોનું કામ જ શું છે, 15-20 મિનિટ લેટ થઈ જાય તો આપનું કોઈ મારું ટ્રેન નથી છૂટી જવાનું. એટલે દર્દીઓ પણ સહકાર આપે છે. ડોક્ટર મને 15-20 મિનિટે જોવા આવતા હતા, કેવું છે, સારું છે. બહુ બધું સપોર્ટ, આખો દિવસ પાણી પીવડાવવાનું, જમવાનું, દવાઈ આપવાની. આપણી બહુ મદદ કરે, વાતચીત કરે, બધી રીતે સુવિધા આપે આ લોકો. મારું સેમ્પલ ટેસ્ટ લેવા માટે ડોક્ટરો રાત્રે 12-1 વાગે પણ જાગા રહીને મહેનત કરી છે ડોક્ટર લોકોએ. એ બદલ તો અમારા જેવા ગરીબ પરિવારોને તો ખૂબ અમારા જેવાને રાહત થઈ ગઈ છે. બાકી અમારી કેપેસિટી નથી કે અમે બીજા દવાખાનાઓમાં જઈને સેવા લઈ શકીએ. અત્યાર સુધીનો સફર જે રહ્યો છે ને મારી જોડે, એ વિચારીને હું કહું છું કે ખૂબ સેવા ભાવનાથી એ લોકો આપણી સેવા કરે છે અને મને તો ખૂબ સારો અનુભવ છે. એટલે હું અંતરના આશીર્વાદ આપું છું એ લોકોને.